सही है। મિત્રો કેટલા સરસ મજાના આપણા કારેલાના ભજીયા તળાઈ રહ્યા છે. જોઈને જ આપણને એમ થાય છે કે આ ભજીયાને આપણે ખાઈ લઈએ મિત્રો. એટલા સરસ મજાના કઢીની સાથે, છાશની સાથે, ચટણીની સાથે, લચ્છીની સાથે મજાના ભજીયા ખાવાની શરૂઆત કરી દઈએ મિત્રો. તો ચાલો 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 ए गाड़ी स्टार्ट कर। चल चप्पल स्टाइल है बाबू भैया, राजू का स्टाइल। તો સૌપ્રથમ મિત્રો આપણે કારેલાના ભજીયા બનાવવા માટે મેં અહીંયા કારેલા લીધા છે. હવે એને આપણે આ છાલ થોડીક છે તે કાઢી લઈએ. મિત્રો આપણે બંને કારેલાની જે છાલ છે તે આપણે કાઢી લીધી છે અને નીચેનો ભાગ જે છે તે આવી રીતે કાપી લેવાનો. ઉપરનો ભાગ રાખ્યો છે કેમ કે તળવામાં આપણને સારી હેલ્પ લાગે. મિત્રો આપણા જે બધા બિયા છે કારેલામાંથી આપણે કાઢી લીધા છે. હવે આપણે એમને એક બાઉલની અંદર લઈ અને 5 મિનિટ માટે મીઠું અને હળદર નાખી અને 5 મિનિટ માટે આપણે એમને સાઈડ પર મૂકી દઈએ. પછી આપણે એમને બાફવાના છે મિત્રો. મીઠું હળદર નાખવાથી શું થશે, એની અંદર જે કડવાશ હશે મિત્રો એ બધી 10 મિનિટમાં છૂટું પડી જશે. તો થોડાક ઓછા કડવા કારેલા થઈ જાય. મેં આવી રીતે કરીને એમને 10 મિનિટ માટે મૂકી દીધા છે. કે 1 થી 2 સીટી કરવાની, વધારે બફાવા નથી દેવાનું, નહીંતર તમારા કારેલા વધારે બફાઈ જશે. અને મેં અત્યારે કઢાઈ લીધી છે, હું આની અંદર બાફું છું મિત્રો. તો સૌપ્રથમ આપણે ગેસ શરૂ કરી દઈએ મિત્રો અને પાણી ઉકળવા માટે મૂકી દઈએ. પાણી ઉકળે 5 મિનિટ આપણે વાટ જોઈએ. પાણી ઉકળી જાય પછી આપણે આ કારેલાની અંદર મૂકશું મિત્રો. अभी मजा आएगा ना भिड़ो। તો મિત્રો આપણા કારેલા જે છે તે બફાઈ ગયા છે અને આપણે જે આગળ જે આ મસાલાને ક્રશ કર્યો હતો મિત્રો એ પણ રેડી છે. અને હવે આની અંદર સૌથી મહત્વની ભૂમિકા ભજવે છે તો એ છે ચણાનો લોટ. તો ચણાના લોટને આપણે શેકવાનો છે મિત્રો. તો આપણે ગેસ શરૂ કરી દઈએ અને 2 ચમચી જેટલું તેલ લઈ લઈએ. બે ચમચી તેલ લઈ અને 2 ચમચી ચણાનો લોટ લેવાનો છે ફક્ત. તેલ આપણું ગરમ થઈ ગયું છે મિત્રો. હવે એની અંદર આપણે 2 ચમચી જેટલો ચણાનો લોટ લઈ લેવાનો છે. લોટને આપણે શેકાવા દેવાનો છે મિત્રો. આવી રીતે શેકાઈ જાય કેમ કે આપણે જે મસાલો કરીએ છીએ તેમાં જે કારેલાની અંદર આ મસાલો આપણે 2 ચમચી લોટનો નાખશું પણ એટલો સ્વાદિષ્ટ જે લોટ છે તે સારી રીતે શેકાઈ ગયો છે મિત્રો અને સરસ મજાની સુગંધ આવી ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને આગળના મસાલાની તૈયારી કરી લઈએ મિત્રો. તો મિત્રો આપણે આગળ જે આ ક્રશ કર્યું હતું મિક્સરમાં એ બધું મિક્સર આપણે નાખી દઈએ આની અંદર. ત્યારબાદ મિત્રો આપણે લીલા ધાણા લીધા છે મસાલા માટે, 2 ચમચી જેટલા લીધા છે અમે. ત્યારબાદ મેં અહીંયા લીંબુ લીધો છે, લીંબુનો રસ 1 લીંબુ લીધું છે ખટાશ માટે. તમે આમચૂર પાવડર પણ લઈ શકો છો મિત્રો. ત્યારબાદ મેં થોડા કારેલા જે છે તેમાં કડવાશ હોય એટલે મેં થોડીક ડૂટી ફૂટી દ્રાક્ષ અને કાજુના જે ટુકડા છે તેમને લઈ લીધા છે. અને આપણે લીધી છે 1 ચમચી જેટલો ગોળ લીધો છે. ગોળ ન લેવો હોય તો તમે ખાંડ પણ લઈ શકો છો મિત્રો. હવે આપણે એમાં મસાલા કરીએ તો મસાલામાં લાલ મરચું લીધું છે, થોડુંક હળદર લીધી છે, ધાણા જીરું, મીઠું અને ગરમ મસાલો બધું સ્વાદ પ્રમાણે લઈ લેવાનું થોડું થોડું. ત્યારબાદ મિત્રો આમાં આપણે 1 ચમચી જેટલું તેલ લેવાનું છે અને બધા મિશ્રણને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે મિત્રો. અને પછી આપણે આ જે ચણાનો લોટ જે છે તે આપણે શેક્યો હતો એ આની અંદર મિક્સ કરી દેવાનો. ચણાનો લોટ થોડો ઠંડો થાય પછી આપણે આની અંદર મિક્સ કરી લેવાનો છે. તો મિત્રો આપણો જે બધો મસાલો છે તે આવી રીતે મિક્સ થઈ ગયો છે અને હવે આપણે કારેલાને અંદર ભરી લઈએ મિત્રો. તો કારેલાને જે આપણે આવી રીતે બિયા કાઢ્યા હતા તેમાં મસાલો સારી રીતે ભરવાનો મિત્રો.
મિત્રો ઘણા લોકોને કારેલા પસંદ નથી હોતા મિત્રો, જેમને આપણે એમ કહીએ છીએ કે કારેલાનું શાક બનાવીએ તો એમ કે કારેલાનું શાક નથી પસંદ, તો આપણે એમ કહીએ કે જે લોકોને કારેલાનું શાક પસંદ ન હોય ને એને પણ આ કારેલાના ભજીયા પસંદ આવશે મિત્રો. આ એટલા બધા કડવા નહીં લાગે, તમે ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો. તમારા જે બાળકો ન ખાતા હોય મિત્રો તો એ પણ આ ભજીયા હોશે હોશેથી ખાઈ જશે મિત્રો. આપણે જે આની અંદર મસાલો છે તે સારી રીતે ભરવાનો છે. હવે આપણો જે કારેલાનો મસાલો છે તે એકદમ સારી રીતે ભરાઈ ગયો છે અને સારી રીતે આપણે એમનું બેટર કરી લઈએ અને પછી આપણે એમના ગરમા ગરમ ભજીયા બનાવી લઈએ મિત્રો. તો મિત્રો આપણા જે કારેલા છે તે ભરાઈ ગયા છે. હવે આપણે એમાં સારું એવું બેટર બનાવવાનું છે. તો બેટર આપણે બનાવી લઈએ. બેટર બનાવીએ ત્યાં પહેલાં આપણે ગેસને શરૂ કરી દઈએ, કેમ કે આપણું જે તેલ છે બેટર બનાવીએ ત્યાં આપણું તેલ ગરમ થઈ જાય મિત્રો. તો તેલ મૂકવા માટે મેં આવી ઊંડી કઢાઈ લીધી છે મિત્રો, જેમનાથી કારેલા જે છે તે સારી રીતે ફ્રાય થઈ શકે છે. તો ચાલો તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે ચણાનો લોટ લીધો છે 1 વાટકા જેટલો. એની અંદર થોડું ક્રિસ્પી પણ કરવું છે આપણે, તો મેં અહીંયા ચોખાનો લોટ લીધો છે 1 ચમચી જેટલો અને મેં અહીંયા લીધું છે મીઠું અને હળદર થોડી. હવે આ બધાને સારો એક ડોયો બનાવી લેવાનો છે મિત્રો. એમાં મિક્સ કર્યા બાદ હું એની અંદર હવે થોડું પાણી નાખું છું. પાણી નાખતું જવાનું અને બેટરને રેડી કરવાનું છે મિત્રો. ખાસ કરીને આ બેટર એકદમ જાડું હોવું જોઈએ મિત્રો, કેમ કે કારેલાનું પડ જે છે તે જાડું કરવાનું છે ને આ કારેલાને આપણે ડબલ વખત ફ્રાય કરવાના છે. એક વખત જાડા પડમાં અને એક વખત આપણે બીજી વાર પતલું પડ કરી અને એને ફ્રાય કરવાનું છે મિત્રો. તો મિત્રો આપણે જે લોટ હતો તે ચાળીને લેવાનો છે અને આની અંદર કોઈ પણ ગાંઠા કે લમ્સ ન પડવા જોઈએ. આવો સરસ મજાનો ડોયો થઈ જવો જોઈએ. લોટને મેં એકદમ જાડો રાખ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. હવે આની અંદર આપણે 1 ચમચી જેટલું ગરમ મિત્રો આપણું જે મસાલા ભરેલું કારેલું છે તે આની અંદર આપણે મિક્સ કરીએ અને સારી રીતે આપણે એમને કોટિંગ કરી લેવાનું છે. કોઈ પણ જગ્યા દેખાવી ન જોઈએ મિત્રો, એવી રીતે આપણે એમને લોટની સાથે કોટિંગ કરી દેવાનું છે. એટલે તે આપણે આનું બેટર જાડું રાખ્યું છે, જેમના હિસાબેથી કારેલું જે છે તે એકદમ સારી રીતે કોટિંગ થઈ જાય મિત્રો. હવે આપણે આ કારેલાને આની અંદર મૂકી દઈએ. મિત્રો આપણા જે કારેલા છે તે બંને ફ્રાય થઈ ગયા છે. ગેસને આપણે ધીમો કરી દઈએ અને આને 2 મિનિટ માટે ઠંડા થવા માટે મૂકી દઈએ મિત્રો. પછી આપણે એમને ડબલ ફ્રાય કરવાના છે મિત્રો. સરસ રીતે આપણે અંદરથી ફ્રાય થઈ જશે અને જેની કડવાશ છે ને એ પણ મિત્રો વહી જશે અને તમને કારેલાના ભજીયા ખાવાની એટલી સરસ મજા આવશે મિત્રો કે તમે ક્યારેય ન ખાધા હોય મિત્રો તો પણ તમને બનાવવાનું મન થઈ જશે. એક વખત બનાવશો મિત્રો તો વારંવાર બનાવવાનું મન થઈ જશે મિત્રો. તો મિત્રો આપણા જે આ
ભજીયા તળાઈ રહ્યા છે મિત્રો. જોઈને આપણને એમ થાય છે કે આપણે ખાવાની શરૂઆત જ કરી દઈએ, ક્યારે બને ને ક્યારે ખાઈ લઈએ મિત્રો. જોઈને મિત્રો કેટલા સરળ અને ઈઝી તરીકેથી આપણે બનાવ્યા કારેલાના ભજીયા મિત્રો. જો વિડીયો પસંદ આવી જાય તો લાઈક તો કરવું જરૂરી છે, પણ કોમેન્ટ કરજો અને નીચે જણાવજો કે તમને કારેલાના ભજીયા કેવા લાગ્યા મિત્રો. અને તમારા મિત્રોને શેર કરજો મિત્રો. અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો બિલકુલ નથી ભૂલવાનું મિત્રો. હજી સુધી જો સબસ્ક્રાઇબ ન કરી હોય મિત્રો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવું જરૂરી છે મિત્રો, કેમ કે એકદમ ફ્રીમાં છે તે. તો આપણે એક નવા વિડીયોની સાથે મળશું, એકદમ જાનદાર, શાનદાર, ઝકાસ અને ધમાકેદારની સાથે. જય સ્વામિનારાયણ.